પોલીકેમ કંપનીનું ઇન્વેટર છે, જોઈ લો તમે. મારે અહીંયા આવવું પડશે. હું ફોટો પાડી નહીં મોકલું, બાપુને રોકું છું. કાલ મને કે તમે બેંકે જાઓ. આ બેંકે મારે થોડું જાઉં, મેં મારું કામ કરાવી દીધું. અહીંયા તો સોલર લાગેલું છે, પણ તો આપણે અહીંયા લગાવવાનું છે, બરાબર. આ બધું જે કટિંગ બધું થાય છે અત્યારે કમ્પ્લેટ, અને નીચે આપણે ઇન્વર્ટરને એસીડીબી લગાવી દીધા છે. તો કન્ટિન્યુ બની રહીજો, કઈ રીતે લઈ જઈએ છીએ, શું કરીએ છીએ એ તમને સંપૂર્ણ બતાવવામાં આવશે. તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો અને બન્યા રહો અમારા વિડીયોમાં. જો તમને પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાજો, બરાબર. બાકી જો અમારું કટિંગ બધું ઓરિજિનલ માણસ કમ્પ્લેટ બધું કરી નાખે, તે દોરાવાનો ખેર ના રહેવા દે એવી રીતનું કામ છે અમારા ભાઈનું. તો વિડીયોમાં બન્યા રહેજો અને જોતા રહો. હવ 110 એમ કંઈક હતું, બરાબર. ઉપર 5 પોઈન્ટ હતા. જો આ ટાંકીથી માંડીને જો અહીંયા બરાબર, અને એવા ગેપ જોઈ લે અહીંયા. જો ક્યાંય ગયો તો એટલો ગેપ અહીંયા રહે, બરાબર. પછી આ એક બાજુ આવી જાય તો પાછું જો જો આ ગેપ વસો વૈશ પીડ્યો રહે, નો આમાંય થાય, બરાબર. પછી આ અહીંયા જોઈ લે, આ ખૂણો ને ઓલો ખૂણો કમ્પ્લેટ પકડાય તો પછી 2 ખૂણા કેવરાવે. હવે જો આ જગ્યાએ ચડાવ્યું છે ને, તો જો અહીંયા તો 2 ઇંચનો ગેપ રહી ગયો, બરાબર. 2 ઇંચનો ગેપ રહી ગયો તો અહીંયા પાછો 3 થી 4 આંગળા જોઈ લો, એટલો આગો છે. અને આગી પાછી જોઈ લો.
હમ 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 હમ